ગઝલ શૈદાની સાદી સાવ છે પણ છે મનન માટે. ગઝલની આ સાદગી આપણને આપણા જે આગામી કવિ છે એમની ગઝલોમાં પણ સાફ જોવા મળે છે, પણ એનો અર્થ આપણને ક્યાં સુધી લઈ જાય છે. એ લખે છે કે છિદ્રવાળું વહાણ છે તો છે, પાણીને એની જાણ છે તો છે, કોઈ પણ પ્રકારના રીતસરના કોઈના આયોજન મુજબ ચાલ્યા કર્યાની અને કોઈક હાથ પકડીને લખાવે છે એવી કબૂલાત આ કવિ કરે છે અને કહે છે કે કવિતા જિંદગીની નિષ્ફળતામાંથી નીપજે છે. કવિતાની આ નામોશી પોતાના માથે ઓઢીને એ આમ કહે છે, પણ મને લાગે છે કે એમના મિત્રો એમની ગઝલોમાં, એમની કવિતાઓમાં જે એક વાત છે એ ચૂકી ગયા છે, એટલે ખુમારી સાથે એક ગઝલના મિજાજનો રણકો અને ગઝલના મિજાજને પારખવાની ત્રેવડ કવિમાં છે. જે કહે છે કે જેવું જીવ્યા છીએ લખ્યું એવું, સાવ નબળું લખાણ છે તો છે. ભાવેશ ભટ્ટને આમંત્રણ આપું છું ગઝલ સંભળાવવા. મને તો જાણ નથી કે કયો આ સાદ થયો, મને તો જાણ નથી કે કયો આ સાદ થયો, ગઝલ શરૂ થઈ ને ક્યાંક શંખનાદ થયો. મને તો જાણ નથી કે કયો આ સાદ થયો, ગઝલ શરૂ થઈ ને ક્યાંક શંખનાદ થયો, ને અમે તો આંસુ ને ઝાકળ ને બસ છૂટા પાડ્યા. અમે તો આંસુ ને ઝાકળ ને બસ છૂટા પાડ્યા, પછી બધાએ કહ્યું આ તો કોમવાદ થયો. અમે તો આંસુ ને ઝાકળ ને બસ છૂટા પાડ્યા, પછી બધાએ કહ્યું આ તો કોમવાદ થયો. ને એક મૂંગી ચીસ પડઘાતી રહી, એક મૂંગી ચીસ પડઘાતી રહી, રાત આખી રાત ગભરાતી રહી. ને વેશ બદલી રોજ આવે દુર્દશા, વેશ બદલી રોજ આવે દુર્દશા, રોજ રંગે હાથ પકડાતી રહી. ને જેમાં આખું પુરાણ છે મિત્રો, જેમાં આખું પુરાણ છે મિત્રો, એ નિશાસાની જાણ છે મિત્રો. ને મંચ પરથી નીચે ઉતરવું તો, મંચ પરથી નીચે ઉતરવું તો ખૂબ કપરું ચઢાણ છે મિત્રો. કે મંચ પરથી નીચે ઉતરવું તો ખૂબ કપરું ચઢાણ છે મિત્રો. ને હુકમ છે રમત હારવાની નથી, હુકમ છે રમત હારવાની નથી, અને ચાલ પણ ચાલવાની નથી. કે હુકમ છે રમત હારવાની નથી અને ચાલ પણ ચાલવાની નથી. ને હવે જિંદગી તારો ચહેરો બતાવ, હવે જિંદગી તારો ચહેરો બતાવ, અમારે તને ધારવાની નથી. કે હવે જિંદગી તારો ચહેરો બતાવ, અમારે તને ધારવાની નથી. ને અણગમો ફરિયાદ છણકો ક્યાં કરું છું, અણગમો ફરિયાદ છણકો ક્યાં કરું છું, હું જીવું છું એવો દાવો ક્યાં કરું છું. કે અણગમો ફરિયાદ છણકો ક્યાં કરું છું, હું જીવું છું એવો દાવો ક્યાં કરું છું. ને વેચું છું દરિયા ખરીદી જો શકે તું, વેચું છું દરિયા ખરીદી જો શકે તું, કોઈ પરપોટાનો સોદો ક્યાં કરું છું. તાજી ગઝલ કે આરતી ઉતારવાની એમને આદત હતી, આરતી ઉતારવાની એમને આદત હતી, સૌને ઈશ્વર માનવાની એમને આદત હતી. આરતી ઉતારવાની એમને આદત હતી, સૌને ઈશ્વર માનવાની
એમને આદત હતી ને એમના માટે ચિતા પણ ઝૂલતી રાખો તમે. એમના માટે ચિતા પણ ઝૂલતી રાખો તમે. હિંચકા પર બેસવાની એમને આદત હતી. એમના માટે ચિતા પણ ઝૂલતી રાખો તમે. હિંચકા પર બેસવાની એમને આદત હતી ને જિંદગીના માર્ગ પર ચાલ્યા વગર હાંફી ગયા. જિંદગીના માર્ગ પર ચાલ્યા વગર હાંફી ગયા. દોરડા પર દોડવાની એમને આદત હતી. જિંદગીના માર્ગ પર ચાલ્યા વગર હાંફી ગયા. દોરડા પર દોડવાની એમને આદત હતી ને વૃક્ષ સૌ હડતાલ પર છે જેમની તરફેણમાં. વૃક્ષ સૌ હડતાલ પર છે જેમની તરફેણમાં. કોની? કે પાન લીલા તોડવાની એમને આદત હતી. વૃક્ષ સૌ હડતાલ પર છે જેમની તરફેણમાં. છેલ્લો છે કે સ્વર્ગમાં જઈ ખૂબ ગાળા ગાળી કરતા થઈ ગયા. સ્વર્ગમાં જઈ ખૂબ ગાળા ગાળી કરતા થઈ ગયા. શ્લોક કાયમ બોલવાની એમને આદત. સ્વર્ગમાં જઈ ખૂબ ગાળા ગાળી કરતા થઈ ગયા. શ્લોક કાયમ બોલવાની એમને આદત હતી. આરતી ઉતારવાની એમને આદત હતી. બીજી વાત, કેટલા ચહેરાઓ આંસુ સારતા અટકી ગયા. કેટલા ચહેરાઓ આંસુ સારતા અટકી ગયા. આપણે જ્યારે અચાનક ચાલતા અટકી ગયા ને ડર ભલે દિલમાં હતો પણ આંખમાં હિંમત હતી. ડર ભલે દિલમાં હતો પણ આંખમાં હિંમત હતી. ઘણી વાર એવું થતું હોય કે અંદરથી બીક લાગતી હોય પણ આપણે એવો ડોળ કરી જાય કે નથી બીતા અને એમાં કામ થઈ જતું હોય. ડર ભલે દિલમાં હતો પણ આંખમાં હિંમત હતી એટલે વંટોળ સામા આવતા અટકી ગયા. ડર ભલે દિલમાં હતો પણ આંખમાં હિંમત હતી એટલે વંટોળ સામા આવતા અટકી ગયા. ને આઈના ઘરમાં છીએ એની ખબર પણ ક્યાં હતી. આઈના ઘરમાં છીએ એની ખબર પણ ક્યાં હતી. જાણ થઈ તો કોઈને સમજાવતા અટકી ગયા. ને એ જ ભિખારીને આજે સહેજ હસતો જોઈને, એ જ ભિખારીને આજે સહેજ હસતો જોઈને આપ ખિસ્સામાંથી સિક્કો કાઢતા અટકી ગયા. એ જ ભિખારીને આજે સહેજ હસતો જોઈને આપ ખિસ્સામાંથી સિક્કો કાઢતા અટકી ગયા. ને આપણે ભૂલી ગયા હતા બહાર નહીં અંદર છીએ. આપણે ભૂલી ગયા હતા બહાર નહીં અંદર છીએ. યાદ આવ્યું તો ટકોરા મારતા અટકી ગયા. આપણે ભૂલી ગયા હતા બહાર નહીં અંદર છીએ. યાદ આવ્યું તો ટકોરા મારતા અટકી ગયા. છેલ્લી થશે કે સદાય એક સમો થનગનાટ ના પણ હોય. કે સદાય એક સમો થનગનાટ ના પણ હોય. જીવન સળંગ સતત સળસળાટ ના પણ હોય. ને ત્રણેય લોક ગઝલમાં સમાવી લઉં લાવો. ત્રણેય લોક ગઝલમાં સમાવી લઉં લાવો. કદાચ મારા પગલા વિરાટ ના પણ હોય. ત્રણેય લોક ગઝલમાં સમાવી લઉં લાવો. કદાચ મારા પગલા વિરાટ ના પણ હોય. ને છતાં ઉજાસના ધોરણને જાળવી રાખે. છતાં ઉજાસના ધોરણને જાળવી રાખે. અમુક અમુક દીવાઓમાં વાટ ના પણ હોય.
છતાં ઉજાસના ધોરણને જાળવી રાખે. અમુક અમુક દીવાઓમાં વાટ ના પણ હોય ને તૂટે ફૂટે તો હરકશોક બહુ નહીં કરવો. કે તૂટે ફૂટે તો હરકશોક બહુ નહીં કરવો. દરેક જિંદગીઓ મોંઘી દાટ ના પણ. તૂટે ફૂટે તો હરકશોક બહુ નહીં કરવો. દરેક જિંદગીઓ મોંઘી દાટ ના પણ હોય ને ખૂટી ગયા છે કિરણ દબદબો છતાં પણ છે. ખૂટી ગયા છે કિરણ દબદબો છતાં પણ છે. બધા સૂરજની ભીતર જળહળાટ ના પણ હોય. છેલ્લે બેસે કે દિવાલો મેં ઘરની સુધારી લીધી. દિવાલો મેં ઘરની સુધારી લીધી. તમારી છબીઓ ઉતારી લીધી. કે દિવાલો મેં ઘરની સુધારી લીધી. તમારી છબીઓ ઉતારી લીધી. ને ગઝલ વાંચવાનું હવે બંધ કર. ગઝલ વાંચવાનું હવે બંધ કર. બહુ હોશિયારીઓ મારી લીધી. ભાઈ એક ગઝલ નદીમાં જો અમારી નાવ આવે એક ગઝલ. અચાનક વહેણમાં બદલાવ આવે. અચાનક વહેણમાં બદલાવ આવે. નદીમાં જો અમારી ના આવે. ને અમુક ચહેરા વિશે એવું બને છે. અમુક ચહેરા વિશે એવું બને છે અરીસાનો કોઈ પ્રસ્તાવ આવે. અમુક ચહેરા વિશે એવું બને છે અરીસાનો કોઈ પ્રસ્તાવ આવે. ને કોઈ પણ પંખી જો માળો ન બાંધે. કોઈ પણ પંખી જો માળો ન બાંધે તો ક્યાંથી વૃક્ષનો ઉઠાવ આવે. કોઈ પણ પંખી જો માળો ન બાંધે તો ક્યાંથી વૃક્ષનો ઉઠાવ આવે. ને ભર્યું આકાશ આંખોમાં ખીચોખીચ. ભર્યું આકાશ આંખોમાં ખીચોખીચ અને સપનામાં કાયમ વાવ આવે. કે નથી સાંભળતો વૃદ્ધોની કોઈ વાત. નથી સાંભળતો વૃદ્ધોની કોઈ વાત. નહીતર બાંકડાને તાવ આવે. એક વાર ખૂબ ખૂબ આભાર ભાવેશભાઈનો.